हेलो फ्रेंड्स, जय श्री कृष्ण मित्रों, केम छो बधा मजामां छो ने। आज फरी आपणे नवा विडियो साथे हाजर थया छे। आज आपणे લીંબુનું અથાણું કેવી રીતે બનાવવાનું એ આપણે જોઈ લઈએ। એ હું આજે શીખવાડીશ તમને। खूब सरस लागे छे। अत्यारे શિયાળામાં લીંબુ बी એટલા સરસ મળે છે। મોંઘા છે અત્યારે લીંબુ, પણ હમણાં જે ઓફ સિઝનમાં મળે એના કરતાં શિયાળામાં ખૂબ સરસ મળે છે અને એકદમ પતલી છાલના સરસ મળે છે, તો એમાંથી રસ પણ વધારે નીકળે। तो आपणे ए रीते લીંબુ लीधा छे मैं पतली छालना, तो हूँ तमने बताई दऊं। पहला जुओ, जो आ मैं લીંબુ 500 ग्राम લીંબુ लीधा छे अने एकदम पतली छालना छे। जुओ, पतली छालना લીંબુ लीधा छे अने एने मैं एक લીંબુमांथी 6 भाग करी लीधा छे। एक લીંબુमांथी 6 भाग कर्या छे अने एने कापी अने पछी छेल्ले 2 લીંબુनो रस मैं आमां उमेरी दीधो छे। केम के पाछा मीठું ઉમેરીશું ને એટલે એમાંથી પાણી છૂટશે, એટલે એમાં 2 લીંબુનો રસ કાઢી નાખવાનો અને બીજા સમારી કાઢવાના। જો 2 લીંબુનો રસ કાઢી અને આમાં ઉમેરી દીધો છે અને બીજા બધા લીંબુના મેં 1 લીંબુના 6 ભાગ કરીને કટ કરી લીધા છે। હવે આપણે એમાં મીઠું ઉમેરીશું। જો અત્યારે 1 ચમચી હું મીઠું ઉમેરું છું અને બીજું 5 ચમચી જેટલું મીઠું ઉમેર્યું છું। आ बधुं आपणे अत्यारे मिक्स करी लेवानुं छे अने आ मीठुं आपणे मिक्स करी लईए पछी एने काचनी बोटलमां भरवानुं छे। कोई वासणमां पण नथी रवा देवानुं के कोई बीजा वासणमां पण आपणे प्लास्टिकनामां के कशामां नथी, स्टीलना वासणमां कशामां उमेरवानुं नथी। एने आपणे काचना वासणमां ज एने भरवानुं छे। तो जो मीठुं आपणुं मिक्स थई गयुं छे, हवे आपणे काचनी बोटल छे एमां आपणे भरी लईए લીંબુ અને એને આપણે લીંબુને ભરી અને 3 થી 4 દિવસ સુધી આપણે એને અથાવા દેવાના છે અને લીંબુને રોજ સવાર સાંજ આપણે એને હલાવવાનું છે। જો આપણે લીંબુ આપણે બોટલમાં ભરી દીધા છે, હવે એને આપણે આ જે લીંબુનો રસ છે ને તે લીંબુનો રસ ને આ બધું આપણે પાછું બોટલમાં ઉમેરી દેવાનું છે। મીઠું ઉમેરી એટલે લીંબુનો રસ છે। જુઓ, એનું પાણી છૂટે લીંબુનું। હવે એને આપણે ઢાંકી દેવાનું છે અને દરરોજ 2 ટાઈમ આવી રીતે એને સવાર સાંજ 3 થી 4 દિવસ સુધી એને આમ રોજ હલાવ્યા કરવાનું છે। આપણે જે પહેલાં કેવું અઠવાડિયું 10 દિવસ સુધી લીંબુ આથવા દેતા હતા, 15 દિવસ સુધી અથાવા દેતા હતા, હવે આપણે એવું કંઈ એકદમ શોર્ટ એની પ્રોસિજર કરીને આપણે અથાણું બનાવીશું। જો આ રીતે લીંબુ આપણે હલાવી લીધા છે, હવે સાંજે પણ ફરી પાછા હલાવીશું, એટલે 3 થી 4 દિવસ સુધી એને હલાવ્યા કરવાના છે। પછીની પ્રોસિજર હું તમને પછી બતાવીશ। જો આપણા લીંબુને 4 દિવસ થઈ ગયા છે અને સરસ અથાઈ ગયા છે। આપણે એને વધારે આથવા નથી દેવાના, ફક્ત 4 જ દિવસ એને આથવા દેવાના છે। અને હવે આપણે એને હલાવી લઈએ, હલાવીને આ એક વાસણમાં કાઢી લઈએ। जो सरस અથાઈ ગયા છે આપણા લીંબુ, હવે એને આપણે પાણીથી ધોઈ કાઢવાના છે। હું પાણી લઈ લઉં, એને ધોઈ કાઢીએ આપણે। જો આમાં આપણે પાણી ઉમેરી દઈએ લીંબુમાં અને એને આપણે બરાબર ધોઈ નાખીએ। ધોવાનું રીઝન એટલું જ છે કે જે આપણે અંદર લીંબુના બિયાની જે કડવાશ આવે છે ને એ બધા લીંબુના બિયા નીચે બેસી જશે બૂંદે અને એકલા ચીરિયા જ ઉપર રહેશે અને એને બિયા બધા નીચે બેસી જશે। એના માટે આપણે એને ધોવાના છે। એમાંથી એની ખટાશ નથી નીકળી જવાની, કેમ કે સરસ અથાઈ ગયા છે એટલે એની ખટાશ તો નહીં નીકળે। પણ જો હવે આ કુકરમાં મેં 1 ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે। આ લીંબુ ધોઈને આપણે કુકરમાં ઉમેરી દેવાના છે। એમાં આપણે મીઠું એવું કશું નથી નાખવાનું, ખાલી એમાં જ એની આપણે 2-3 વિસલ વગાડી લેવાની છે। જો આપણા લીંબુ અંદર કુકરમાં આપણે ઉમેરી દીધા છે, હવે એની આપણે ધીમા તાપે 3 સીટી વગાડી લેવાની છે। આપણે એનું ઢાંકણ ઢાંકી દઈએ અને ધીમા તાપે 3 સીટી વગાડી લેવાની છે। જો આપણા લીંબુને 4 સીટી વાગી ગઈ છે, હવે આપણે એને ખોલીને જોઈ લઈએ।
જો સરસ બફાઈ ગયા છે લીંબુ. હવે આપણે એનું પાણી નિતારી લઈએ. આ પાણી બધું આપણે નિતારી લેવાનું છે અને એને ઠંડા પડવા દેવાના છે લીંબુને. જો આ પાણી બધું નીતરી જાય અને ઠંડુ થઈ જાય લીંબુ બધા, ત્યાર પછી આપણે એને આગળની પ્રોસિજર કરીશું. અત્યારે આપણે લીંબુ ઠંડા પડવા દઈએ. જો મસ્ત બફાઈ ગયા છે લીંબુ, એટલા સરસ બફાઈ ગયા છે કે તમે એમ લીંબુની છાલ સાથે અથાણું ખાઈ શકો. એટલા સરસ આનું અથાણું બનશે. હવે એને નીતરવા દઈએ અને ઠંડુ પડવા દઈએ. જો આપણા લીંબુ ઠંડા થઈ ગયા છે અને એકદમ સરસ પોચા થઈ ગયા છે. જુઓ એકદમ પોચા મસ્ત થઈ ગયા છે. જો આ તૂટી જાય છે ને, આપણે દબાવીએ ને એટલે તૂટી જાય. એકદમ સરસ બફાઈને પોચા સરસ થઈ ગયા છે અને ઠંડા પણ થઈ ગયા છે. હવે એમાં આપણે જે મસાલો ઉમેરવાનો છે તે તમને ઇન્ગ્રીડિયન્ટ્સ બતાવી દઉં. જો આમાં મીઠું છે તે સ્વાદ પ્રમાણે ઉમેરવાનું છે. આ 2 ચમચી જીરું પાવડર ઉમેરવાનો છે. 2 ચમચી મેથીનો સંભાર, જે આપણે અથાણામાં નાખીએ છીએ સંભાર મેથીનો, એ સંભાર લેવાનો છે. 2 ચમચી ધાણા પાવડર છે, હિંગ છે અને 500 ગ્રામ આપણા લીંબુ હતા એની આ સામે મેં 400 ગ્રામ ખાંડ લીધી છે. એટલે 400 ગ્રામ ખાંડ લેશો તો તમારો એકદમ સરસ એનો ટેસ્ટ આવશે. ખાટું પણ નહીં બને કે ગળ્યું પણ નહીં બને, એટલો સરસ એનો ટેસ્ટ બનશે. એટલે 500 ગ્રામ લીંબુ હોય તો આપણે 400 ગ્રામ એ ખાંડ લેવાની. અને આ રૂટિંગ મસાલામાં આપણે લાલ મરચાંનો ઉપયોગ કરવાનો છે. તો હવે આપણે બધું મિક્સ કરી લઈએ. જો એમાં આ ખાંડ છે, ખાંડની અંદર આપણે લીંબુ ઉમેરી દેવાનો છે. જો આપણે લીંબુ ઉમેરી દીધા, એમાં 1 નાની ચમચી હિંગ ઉમેરવાની છે. આપણે હિંગનો સ્વાદ ખૂબ સરસ આવે છે અંદર. પછી આ જીરું પાવડર ઉમેરી દેવાનો છે. આ ધાણા પાવડર પણ ઉમેરી દેવાનો છે. આપણે આ સંભાર પાવડર પણ ઉમેરી દેવાનો છે. મેથીનો સંભાર છે, મેથીના સંભારનો ખૂબ સરસ ટેસ્ટ આવે છે. એકલા ધાણા અને જીરું નાખીને પણ આપણે લીંબુનું અથાણું બનાવી શકીએ. તમે હવે બનાવો તો મેથીનો સંભાર નાખીને બનાવજો, તમે બીજા અથાણાનો સ્વાદ પણ ભૂલી જશો. એટલું મસ્ત ટેસ્ટી બને છે. અને હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીએ. આપણે ઓલરેડી જ્યારે લીંબુ આથવા નાખ્યા ત્યારે આપણે લીંબુમાં મીઠું ઉમેર્યું હતું. ત્યાર પછી આપણે એને ધોઈ નાખ્યા અને ધોઈને પછી આપણે બાફ્યા છે, એટલે આપણા લીંબુ એમનું મીઠું એમાંથી નીકળી ગયું છે. તો હવે આપણે ફરી બીજું મીઠું ઉમેરી શકીએ છીએ એમાં. જો આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીએ છીએ. એમાં સંભારમાં પણ મીઠું આવે છે, એટલે સાચવીને મીઠું ઉમેરવાનું આપણે. એટલે મેં અત્યારે લગભગ 1 ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે. હવે આપણે આ બધું મિક્સ કરી લઈએ. જો લાલ મરચું આપણે 1.5 ચમચી ઉમેરીએ છીએ. જો 1.5 ચમચી આપણે લાલ મરચું ઉમેરીએ છીએ, એટલે આપણો કલર બી એટલો સરસ આવશે અથાણાનો અને સ્વાદ પણ એટલો સરસ બનશે. એકદમ બનાવવાનું ઇઝી છે, ઇન્ગ્રીડિયન્ટ્સ પણ ઓછા છે એના, છતાં બી એટલું સરસ લીંબુનું અથાણું બને છે. અને એનો રસો પણ એટલો સરસ જાડો બનશે કે તમે થાળીમાં લીંબુ લેશો ને, અથાણું લેશો તો બી એનો રસો તમારે થાળીમાં રેલાય નહીં, એકદમ સરસ થીજેલો રહેશે. જો આમાં આપણે હળદર નથી ઉમેરવાની, હળદર વગર જ બનાવવાનું છે, છતાં બી એટલો કલર સરસ લાલ આવશે. અને આને હવે આપણે 2 દિવસ સુધી તપેલીમાં જ રહેવા દેવાનું છે. અને દિવસમાં 2-3 વખત એને હલાવ્યા કરવાનું. આમ હલાવતા રહેશો ને તો ખાંડનું પાણી છૂટશે, લીંબુનું પાણી છૂટે, એની સાથે ખાંડનું પાણી પણ છૂટે લીંબુ સાથે. તો સરસ રસોઈનો જાડો થઈ જશે અને ખાંડ પણ સરસ ઓગળી જશે. હવે 2 દિવસ સુધી આપણે આમ જ રહેવા દેવાનું છે. ખાંડ ઓગળે ત્યાર પછી આપણે એને બરણીમાં ભરવાનું છે. જો આપણું લીંબુનું અથાણું તૈયાર થઈ ગયું છે. આપણે લીંબુ બાફીને એમાં જે આપણે ખાંડ મિક્સ કરી, મસાલા મિક્સ કર્યા ને, સરસ મિક્સ થઈ ગયું છે અને એકદમ લાલ ચટાક થઈ ગયું છે અથાણું. જુઓ, અને ટેસ્ટ પણ એટલો સરસ થયો છે અને એનો રસો પણ જાડો છે. જુઓ, એકદમ જાડો રસો છે. તમે થાળીમાં મૂકો ને તો પણ રેલાય નહીં, એમ એ ચોંટી રહે થાળી જોડે રસો. એટલો સરસ છે. અને ચીરિયા પણ એકદમ પોચા પડી ગયેલા છે, ચીરિયા પણ તમે ખાઈ શકો.
એને ફેંકી નહીં દેવાના. ચીરિયા પણ એકદમ નરમ પડી ગયા છે એટલે તમને ખૂબ ભાવશે અને સરસ ટેસ્ટ છે. હવે આપણે બોટલમાં ભરી લઈએ. જો સરસ જાડો રસો થયો છે અને ચીરિયા પણ સરસ છે. તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. ખૂબ ટેસ્ટી બને છે. મહેનત પણ ઓછી છે, ઇન્ગ્રીડિયન્ટ્સ પણ ઓછા છે અને લાગે છે પણ એટલું સરસ સ્વાદિષ્ટ. જો આપણું અથાણું સરસ તૈયાર થઈ ગયું છે. ખૂબ ટેસ્ટી પણ બન્યું છે. સુગંધ પણ એટલી સરસ આવે છે અને બનાવવાનું પણ એકદમ ઇઝી રીત છે. તો તમે આ રીતે ઘરે જરૂરથી બનાવજો. કમેન્ટ બોક્સમાં બી લખી જણાવજો કે તમને કેવું લાગ્યું. બનાવવામાં ઇઝી છે છતાં બી લીંબુનું અથાણું એકદમ ટેસ્ટી છે. એના લીંબુના જે આપણે ચીરિયા કર્યા છે ને એ પણ એટલા સરસ નરમ થઈ ગયા છે કે તમે આમ જ એને ખાઈ જાઓ તો બી તમને સેજ પણ કડવા નહીં લાગે. એકદમ મસ્ત એનો ટેસ્ટ લાગશે તમને. જે અથાણાનો ટેસ્ટ છે ને એ જ તમને ચીરિયામાં પણ એનો ટેસ્ટ આવશે. એટલો સરસ બન્યા છે. તો તમે જરૂરથી બનાવજો. લાઈક પણ કરજો મિત્રો. કમેન્ટ બોક્સમાં જરૂરથી લખી જણાવજો કે તમને કેવું લાગ્યું. તો હવે આપણે ફરી નવા વિડીયોમાં મળીશું. બાય. જય શ્રી કૃષ્ણ.